અગાઉના લેક્ચરમાં આપણે લિંગી બંધન વિશે અભ્યાસ કરતા હતા. લિંગી બંધનની ટોટલ ત્રણ ઘટનાઓ છે, પૂર્વ ફલન ઘટના, ફલન અને પશ્વ ફલનની ઘટના. એમાં આપણે પૂર્વ ફલનની ઘટના વિશે અભ્યાસ કરતા હતા. પૂર્વ ફલન ઘટનાની અંદર બે ઘટનાઓ એટલે કે બે તબક્કાઓ છે, જન્યુ જનન અને જન્યુનું વહન. જન્યુ જનન જે છે એ જન્યુઓના નિર્માણની ક્રિયા છે, અને જન્યુનું વહન જે છે એ નર જન્યુ જે છે એ માદા જન્યુ સુધી પહોંચે એ ક્રિયા છે, જેમાં આપણે જન્યુ જનનની ક્રિયા વિશે અભ્યાસ કર્યો હતો. તો આજે આપણે હવે ચાલુ કરીએ જન્યુનું વહન. મોટા ભાગના નર જન્યુ જે છે એ ચલિત છે અને માદા જન્યુ જે છે એ અચલિત છે. મોટા ભાગના સજીવોમાં નર જન્યુ ચલિત જોવા મળે છે અને માદા જન્યુ જે છે એ અચલિત હોય છે. એટલે એનો મીનિંગ એમ થયો કે નર જન્યુ જ માદા જન્યુ સુધી પહોંચે છે. અપવાદ રૂપે અમુક લીલ અને ફૂગ એવી છે કે જેની અંદર બંને જન્યુઓ એટલે કે નર અને માદા બંને જન્યુઓ જે છે એ ચલિત જોવા મળે છે. લીલ અને ફૂગની અંદર બંને જન્યુઓ જે છે એ ચલિત જોવા મળે છે. હવે આપણને પ્રશ્ન થાય કે નર જન્યુ માદા જન્યુ સુધી પહોંચતો કેવી રીતે હશે? તો સૌપ્રથમ આપણે વનસ્પતિઓની અંદર વાત કરીએ. વનસ્પતિઓની અંદર લીલ, દ્વિઅંગી અને ત્રિઅંગી નામની જે વનસ્પતિ જે છે એ જલીય વનસ્પતિઓ છે, એટલા માટે પાણીના માધ્યમથી માદા જન્યુ નર જન્યુ જે છે એ માદા જન્યુ સુધી પહોંચે છે. તો લીલ, દ્વિઅંગી અને ત્રિઅંગી વનસ્પતિ જે છે એની અંદર પાણીના માધ્યમ દ્વારા એટલે પાણીના માધ્યમથી નર જન્યુ જે છે એ માદા જન્યુ સુધી પહોંચે છે. મોટા ભાગના નર જન્યુ જે છે એ માદા જન્યુ સુધી પહોંચવામાં નિષ્ફળ જાય છે, એટલે કે ત્યાં સુધી પહોંચી શકતા નથી. એટલા માટે માદા જન્યુ કરતા નર જન્યુની સંખ્યા જે છે એ હજારો ગણી વધુ હોય છે. આ હતી વાત જલીય વનસ્પતિની. હવે આપણે વાત કરીએ કે આવૃત બીજધારી વનસ્પતિ જે છે એની અંદર પૂર્વ ફલનની જે જન્યુ વહનની ક્રિયા છે એ કેવી રીતે થાય છે. તો આપણે વાત કરીશું આવૃત બીજધારી વનસ્પતિની. આવૃત બીજધારી વનસ્પતિનું જે પ્રજનન અંગ છે એ આપણે પુષ્પ તરીકે ઓળખીએ છીએ. પુષ્પની અંદર બે પ્રજનન અંગો છે, એક સ્ત્રી કેસર અને પુકેસર. જો એ પુષ્પ દ્વિલિંગી હશે તો એની અંદર પુકેસર પણ હશે અને સ્ત્રી કેસર પણ હશે, પણ જો એ પુષ્પ એકલિંગી હશે તો એની અંદર કાં તો પુકેસર હશે કાં તો સ્ત્રી કેસર હશે. તો સૌ પ્રથમ આપણે અહીંયા આવૃત બીજધારી વનસ્પતિની વાત કરીએ છીએ. અહીંયા મેં આકૃતિ દોરી છે, આ જે છે શ્રી કેસર ચક્ર છે અને આ જે છે એ પુકેસર ચક્ર છે. આપણે ધોરણ 11 માં ભણીને જ આવ્યા છીએ કે બંને ચક્રો જે છે એ કેવી રીતે શું વર્તે છે અને એનું કાર્ય શું છે. છતાં બી આજે આપણે એક વખત એને જોઈ લઈએ છીએ. આ શ્રી કેસર ચક્ર છે, શ્રી કેસરનું ઉપરનો જે ભાગ જે છે એને આપણે પરાગાસન તરીકે ઓળખીએ છીએ, અને પરાગરજ વહેવા માટેની જે વાહિની છે એને આપણે પરાગવાહિની તરીકે ઓળખીએ છીએ, અને નીચે જે ફૂલેલો ભાગ જે છે જેને આપણે બીજાશય કહીએ છીએ. બીજાશયની અંદર અંડક આવેલું હોય છે અને અંડકની અંદર માદા જન્યુ અંડકોષ આવેલો હોય છે. હવે આપણે પુકેસર ચક્રની વાત કરીએ છીએ. પુકેસર ચક્રમાં આ જે ઉપર કોથળી જેવો ભાગ જે છે જેને આપણે પરાગાશય કહીએ છીએ. પરાગાશયની અંદર પરાગરજ આવેલી હોય છે અને પરાગરજ જે છે એની અંદર નર જન્યુ આવેલા હોય છે અને આ એનું તંતુ છે. હવે પરાગનયની ક્રિયા એટલે શું? જે આપણે 11માં ભણ્યા છીએ, પુકેસરની પરાગરજ સ્ત્રી કેસરના પરાગાશન ઉપર સ્થાપિત થવાની જે ક્રિયા છે એને આપણે
પરાગ નયન તરીકે ઓળખીએ છીએ. તો અહીંયાથી પરાગરસ જે છે ક્યાં હશે, સ્ત્રી કેસરના પરાગાશન ઉપર, અને ત્યારબાદ પરાગ નલિકા મારફતે પરાગ નલિકાનો વિકાસ થાય છે અને એ અંડક સુધી પહોંચે છે, અને અંડક સમા જે અંડકોષ આવ્યા હોય છે ત્યાં નર જન્યુ અને માદા જન્યુ વચ્ચે ફલનની ક્રિયા થાય છે. તો આપણે અવરૂપ બિંદારી વનસ્પતિની વાત કરીએ તો જેની અંદર પરાગરજ જે છે એ શું છે, નરજન્યુ તરીકે, એની અંદર નરજન્યુ આવેલા છે, અને જે અંડક જે છે એ માદા જન્યુ તરીકે વર્તે છે, જેની અંદર અંડકોષ આવેલો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી આગળ એક વખત જોઈ લઈએ કે જન્યુ વહન એટલે શું. તો જન્યુઓના વહનની જે ક્રિયા છે એને આપણે જન્યુ વહન તરીકે ઓળખીએ છીએ. અહીંયા જન્યુનું વહન કોનું થશે, તો નર જન્યુ જે છે એ માદા જન્યુ સુધી પહોંચે છે. કેમ? કારણ કે નર જન્યુ ચલિત છે અને માદા જન્યુ અચલિત છે, એટલા માટે નર જન્યુનું વહન માદા જન્યુ સુધી થાય છે. અહીંયા આપણે વાત કરી કે અપવાદ રૂપે લીલ અને ફૂગ એવા છે કે જેની અંદર બંને જન્યુ જે છે એ કેવા છે, ચલિત છે, એટલે કે બંને જન્યુ હલન ચલન પ્રચલનની ક્રિયા કરી શકે છે. જલીય વનસ્પતિઓની વાત કરીએ તો જલીય વનસ્પતિઓની અંદર લીલ, દ્વિઅંગી અને ત્રિઅંગી જે વનસ્પતિઓ જે છે એ પાણીના માધ્યમ દ્વારા નરજન્યુ જે છે માદા જન્યુ સુધી પહોંચે છે. અને આપણે આવૃત બિંદારી વનસ્પતિની વાત કરીએ તો જેની અંદર આપણે જોયું કે પરાગનયનની ક્રિયા થાય છે, એટલે કે પુકેસરનું પરાગરજ સ્ત્રીકેસરના પરાગાસન ઉપર સ્થાપિત થાય છે, ત્યારબાદ બંને વચ્ચે ફલનની ક્રિયા થાય છે. અને જો આપણે પ્રાણીઓ માટે વાત કરીએ તો બંને પ્રાણીઓ જે છે, એટલે કે નર અને માદા, બંને પ્રાણીઓ એકબીજાના સંપર્કમાં આવે છે અને નર જન્યુનું વહન માદા જન્યુ સુધી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણી વાર એક્ઝામમાં પૂછાઈ શકે છે કે જન્યુ વહન સમજાવો, તો એ વખતે આપણે આ બધા ટોપિક લખીશું. હવે આપણે લિંગી બંધનની મુખ્ય અગત્યની ઘટના કે જેના વગર ફલન ના થાય તો કોઈ દિવસ પ્રજનનની ક્રિયા થાય નહીં, એ જ મુખ્ય અગત્યની ઘટના જે છે ફલન, એના વિશે અભ્યાસ કરીશું. હવે આપણે લિંગી બંધનની સૌથી અગત્યની ઘટના ફલન વિશે અભ્યાસ કરીશું. ફલનની ક્રિયા ન થાય તો નવી સંતતિ સર્જાવાની છે નહીં. તો આપણે અહીંયા જોઈએ છીએ કેવી રીતે ક્રિયા થાય છે. આ નર જન્યુ છે અને આ માદા જન્યુ છે, બંને એકકીય હોય છે, બંને વચ્ચે જે જોડાણ થાય છે જેને આપણે દ્વિકીય યુગ્મનસ તરીકે ઓળખીએ છીએ, જેને આપણે દ્વિકીય યુગ્મનસ તરીકે ઓળખીએ છીએ. તો આ જે ક્રિયા જે છે એ જન્યુના નિર્માણની ક્રિયા છે, અને આ જે ક્રિયા છે એ જન્યુના જોડાણની ક્રિયા છે, ત્યારબાદ નવી સંતતિનું સર્જન થાય છે. તો આપણે આ ત્રણ ઘટનાઓ જે છે એને આની સાથે કમ્પેર કરીએ તો પૂર્વ ફલનની ઘટનામાં શું થતા હતા, જન્યુઓનું નિર્માણ થતું હતું અને જન્યુઓનું વહન. અને જે મુખ્ય આઈએમપી એટલે કે મુખ્ય અગત્યની ઘટના જે છે એ કઈ ઘટના છે, ફલનની ઘટના, કારણ કે એ જ વખતે જન્યુઓનું જોડાણ થાય છે. તો આપણે ફલનની ઘટનાને કઈ ઘટના કહીશું, એકદમ આવશ્યક ઘટના છે, જે દરમિયાન જન્યુઓ જે છે એનું જોડાણ થાય છે. જન્યુઓનું જોડાણ થવાની જે ક્રિયા જે છે એને આપણે જન્યુ યુગ્મન તરીકે પણ ઓળખીએ છીએ, જન્યુના જોડાણની ક્રિયાને આપણે જન્યુ યુગ્મન તરીકે ઓળખીએ છીએ, અને ત્યારબાદ દ્વિકીય યુગ્મનસનું નિર્માણ થાય છે. દ્વિકીયને આપણે 2N કહીશું. ફલન થયા વગર જ
અંડકોષ જે છે એ નવા સજીવમાં રૂપાંતરિત પામે છે, એટલે કે અફલિત અંડકોષનું નવા સજીવની અંદર રૂપાંતર થાય છે, જે ક્રિયાને આપણે અસહયોગી જનન તરીકે ઓળખીએ છીએ. અસહયોગી જનનની ક્રિયામાં શું થાય છે? તો ફલન વગર જ અંડકોષનું શેમાં રૂપાંતર થાય છે? નવી સંતતિમાં રૂપાંતર થાય છે. અસહયોગી જનન કેમ અસહયોગી જનન? કારણ કે બંને જનીઓ જે છે એની વચ્ચે સંયોજન થતું નથી, એટલા માટે આપણે એને અસહયોગી જનન તરીકે ઓળખીએ છીએ. તેને આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ કે જેની અંદર આપણને અસહયોગી જનન જોવા મળે છે, જેમાં રોટીફર્સ, મધમાખી, કેટલીક ગરોળીઓ, પક્ષીઓની અંદર અસહયોગી જનનની પ્રક્રિયા જોવા મળે છે. તો હવે ફલન જે છે એ કઈ રીતે થાય છે? બે પ્રકારે થાય છે. જો શરીરના દેહની બહારની બાજુએ થાય તો આપણે એને બાહ્ય ફલન કહીએ છીએ, અને શરીરના દેહની અંદરની બાજુએ ફલનની ક્રિયા થાય તો આપણે એને અંતઃફલન તરીકે ઓળખીએ છીએ. એનો આપણે અભ્યાસ કરીએ. બહારની બાજુએ ફલનની ક્રિયા થશે. હવે જો બહારની બાજુએ ફલનની ક્રિયા થાય તો કોઈ માધ્યમની જરૂર પડશે. તે માધ્યમ તરીકે પાણી હોય છે, એટલે કે પાણીના માધ્યમથી આ ક્રિયા થાય છે. અને આપણે હવે આને એક્ઝામ્પલ જોઈ લઈએ કે કયા સજીવો છે કે જેની અંદર બાહ્ય ફલનની ઘટના જોવા મળે છે. ઉદાહરણ તરીકે મોટા ભાગની લીલ, માછલીઓ અને ઉભયજીવી જે છે જેની અંદર ઉભયજીવી વર્ગના પ્રાણીઓ છે જેની અંદર બાહ્ય ફલનની ઘટના જોવા મળે છે. તો બીજી ઘટનાની આપણે વાત કરીશું, અંતઃફલન. અંતઃફલનમાં શું થાય? શરીરના દેહની અહીંયા બાહ્ય બાજુ થતું હતું, શરીરના દેહની અંદરની બાજુએ ફલનની ક્રિયા થાય છે. જો શરીરના દેહની અંદરની બાજુએ ક્રિયા થશે તો આપણે એને અંતઃફલન તરીકે ઓળખીએ છીએ. આના પણ આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ કે કોની અંદર જોવા મળે છે. તો ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ છે, ફૂગ છે, ફૂગ ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ. ઉચ્ચ કક્ષાના જે પ્રાણીઓ છે એની અંદર આપણે કોનો સમાવેશ કરીશું? તો સસ્તન વર્ગના પ્રાણીઓ છે, વિહગ વર્ગના પ્રાણીઓ જે છે, સરીસૃપ છે, એ બધાનો ઉચ્ચ કક્ષાના પ્રાણીઓની અંદર સમાવેશ થાય છે. વનસ્પતિઓની વાત કરીએ તો ત્રિઅંગી, અનાવૃતબીજધારી, આવૃતબીજધારી વગેરેની અંદર અંતઃફલનની ક્રિયા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી ફલનની વાત. આપણે ફરીથી ફલન એકવાર જોઈ લઈએ. ફલન એટલે કઈ ક્રિયા છે? જન્યુઓના જોડાણની ક્રિયા છે, જન્યુ યુગ્મનની ક્રિયા છે, જેમાંથી દ્વિકીય યુગ્મન જે છે એનું નિર્માણ થાય છે. તો જન્યુઓના જોડાણની ક્રિયા નહીં થાય એટલે કે ફલન વગર જ જો અંડકોષ
નવી સંતતિનું સર્જન કરશે, તો જેને આપણે અસહયોગી જનન તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણ તરીકે રોટીફર્સ, મધમાખી, કેટલીક ગરોળીઓ અને પક્ષીઓમાં અસહયોગી જનનની ક્રિયા જોવા મળે છે. હવે ફલન કઈ બાજુ થાય છે એના પ્રમાણે એના બે પ્રકારો પડે છે, બાહ્ય ફલન અને અંતઃ ફલન. જો શરીરના દેહની બહારની બાજુએ ફલન થતું હોય તો આપણે એને બાહ્ય ફલન કહીએ છીએ, અને શરીરના દેહની અંદરની બાજુએ ફલન થતું હોય તો આપણે એને અંતઃ ફલન તરીકે ઓળખીએ છીએ. બાહ્ય ફલન પાણીના માધ્યમમાં થાય છે, જેનું એક્ઝામ્પલ છે મોટાભાગની લીલ, માછલીઓ અને ઉભયજીવી. અને અંતઃ ફલનનું જે એક્ઝામ્પલ જે છે એ છે ફૂગ, ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ, ત્રિઅંગી, અનાવૃત બિધારી અને આવૃત બિધારી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ફલન વિશે. હવે આપણે લિંગી પ્રજનનની સૌથી છેલ્લી ઘટના જે છે પશ્વ ફલન, એના વિશે આપણે અભ્યાસ કરીશું. હવે આપણે લિંગી પ્રજનનની સૌથી છેલ્લી ઘટના પશ્વ ફલન વિશે આપણે અભ્યાસ કરીશું. પશ્વ ફલનની અંદર બે પ્રક્રિયા થાય છે, યુગ્મનજનું નિર્માણ અને ભ્રૂણ જનન. હવે યુગ્મનજનું જે નિર્માણ છે એ બાહ્ય ફલનની ક્રિયા થઈ હશે તો બાહ્ય માધ્યમ એટલે કે પાણીમાં થશે, અને જો અંતઃ ફલનની ક્રિયા થઈ હશે એટલે કે માદા દેહની અંદરની બાજુએ યુગ્મનજનું નિર્માણ થાય છે. લીલ અને ફૂગ જેવી જે વનસ્પતિ અથવા માઇક્રો ઓર્ગેનિઝમ છે, જેની અંદર યુગ્મનજ છે એ જાડી દિવાલનું નિર્માણ કરે છે, એટલે કે એ શું કરે છે, બહારના પર્યાવરણથી રક્ષણ મેળવી શકે છે. યુગ્મનજ જે છે એ એક પેઢીને બીજી પેઢી સાથે જોડતી કડી છે. કેમ? કારણ કે નર જન્યુ અને માદા જન્યુનું જ્યારે જોડાણ થશે ત્યારે યુગ્મનજ બને છે, અને આ યુગ્મનજમાંથી જ નવી સંતતિ સર્જાય છે. એટલા માટે આપણે યુગ્મનજને એક પેઢીથી બીજી પેઢીને જોડતી કડી વચ્ચે, એટલે કે બંને વચ્ચે એક જોડતી કડી તરીકે ઓળખીએ છીએ. હવે આપણે પશુ ફલનની બીજી ઘટના ભ્રૂણ જનન વિશે અભ્યાસ કરીશું. ભ્રૂણ જનન એટલે શું? તો જે યુગ્મનજનો વિકાસ ભ્રૂણમાં થાય છે, એટલે કે યુગ્મનજમાંથી ભ્રૂણ બનવાની જે ક્રિયા છે એને આપણે ભ્રૂણ જનન તરીકે ઓળખીએ છીએ. તો કઈ ક્રિયા દરમિયાન આ વસ્તુ થશે? એક તો કોષ વિભાજન થશે, અને કોષ વિભેદન થશે. કોષ વિભાજન અને કોષ વિભેદનની ક્રિયા દરમિયાન યુગ્મનજ જે છે એ ભ્રૂણમાં વિકાસ પામે છે. તો પહેલા આપણે જોઈએ કોષ વિભાજન કેવી રીતે થાય છે. યુગ્મનજ પહેલા એક કોષ હોય છે, એમાંથી કોષ વિભાજન એટલે સંભાજનની ક્રિયા થશે. એકમાંથી બે કોષ બનશે, બેમાંથી ચાર બનશે, ચારમાંથી આઠ અને સોળ, એવી રીતે કોષો વધ્યા કરશે અને કોષોનો આખો એક સમૂહ રચાય છે. ત્યારબાદ કોષોનું વિભેદીકરણ થાય છે, એને આપણે કોષ વિભેદનની પ્રક્રિયા કહીશું. કોષોનું વિભેદીકરણ એટલે શું? તો કોષો જે છે એ પેશીમાં પરિણમે છે, પેશીમાંથી અંગ રચાય છે, અંગમાંથી અંગ તંત્ર રચાય છે, અને છેલ્લે દેહ એટલે કે સજીવનું શરીર છે એનું નિર્માણ થાય છે. તો સૌ પ્રથમ જે છે કોષ વિભાજન થશે, એટલે કોષોનો સમૂહ રચાશે. આ કોષોનો જે સમૂહ જે છે એ પેશીમાં પરિણમે છે, પેશી જે છે એ અંગમાં પરિણમે છે, અંગોમાં અંગો જે છે એ અંગ તંત્રમાં પરિણમે છે, અને છેલ્લે સજીવનું જે શરીર જે છે એનું નિર્માણ થાય છે. તો આવી રીતે યુગ્મનજમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે. હવે યુગ્મનજનો વિકાસ ક્યાં થશે? શરીરની બહાર થશે કે અંદર થશે, એટલે કે માદા શરીરની બહારની બાજુએ થશે કે અંદરની બાજુએ થશે, એ પ્રકારે એના બે પ્રકારો પડે છે. એક તો છે અંડપ્રસવી પ્રાણીઓ અને બીજા છે અપત્ય પ્રસવી પ્રાણીઓ. અંડપ્રસવી પ્રાણીઓ જે છે એમાં યુગ્મનજનો વિકાસ માદા દેહની બહારની બાજુએ થાય છે. તો આપણે નામ ઉપરથી એટલે ખબર પડી હશે કે અંડપ્રસવી પ્રાણીઓ હશે એ શું કરતા હશે? ઈંડા મુકતા હશે.
ઈંડા મૂકશે એટલે આપણને બધાને ખ્યાલ છે, સૌ પ્રથમ ઈંડું મૂકે છે, પછી ઈંડાનો શું થાય છે, અમુક સેવન કાળ હોય છે, અમુક ટાઈમ હોય છે જેને આપણે સેવન કાળ કહીએ, કે દરમિયાન એમાંથી એટલે કે ભ્રૂણમાંથી તરુણ બચ્ચું બને છે અને સેવન કાળ જેવું પૂરું થશે એટલે કે એનું અંત આવી જશે પછી તરુણ બચ્ચું જે છે એ બહાર આવે છે. એટલે કે જે ઈંડા મૂકતા પ્રાણીઓ જે છે એવા પ્રાણીઓને આપણે અન્નપ્રસ્વી તરીકે ઓળખીએ છીએ, જેમાં યુગવનસનો વિકાસ માદા દેહની બહારની બાજુએ થાય છે. તો આપણે એને એક્ઝામ્પલ લઈ લઈએ કે કેવા પ્રાણીઓ છે કે જેની અંદર અન્નપ્રસ્વી ક્રિયા એટલે કે જે ઈંડા મૂકે છે, અને આ જે ઈંડા મૂકે છે એટલે કે ઈંડાનું જે કવચ જે છે એ કેલ્શિયમ યુક્ત આવરણ ધરાવે છે. કેવું આવરણ ધરાવે છે? કેલ્શિયમ યુક્ત આવરણ. એ જે આવરણ હોય છે એમાં કેલ્શિયમનો સમાવેશ થયેલો હોય છે. ઉદાહરણ તરીકે પક્ષીઓ અને સરીસૃપ જે છે એની અંદર અંતપ્રસ્વી જેવી ક્રિયા જોવા મળે છે. હવે આપણે વાત કરીએ અપત્યપ્રસ્વી. અપત્યપ્રસ્વીમાં યુગ્મનસનો વિકાસ માદા દેહની અંદરની બાજુએ થાય છે, એટલે કે કોઈ ઈંડા મૂકતા નથી, અંદર જ નવી સંતતિ એટલે કે પુખ્ત પ્રાણી જે છે એનું નિર્માણ થાય છે. બાળ પ્રાણી જે છે અંદર જ બને છે એને આપણે અપત્યપ્રસ્વી તરીકે ઓળખીએ છીએ. તરુણ બચ્ચું જ ડાયરેક્ટ બહાર આવે છે જેને આપણે સીધો વિકાસ તરીકે પણ ઓળખીએ છીએ. તો આપણે આને એક્ઝામ્પલ લઈ લઈએ કે કોની અંદર અપત્યપ્રસ્વી પ્રાણીઓ જે છે એ હોય છે. તો મોટા ભાગના જે સસ્તનો જે મોટા ભાગના સસ્તનોની અંદર અપત્યપ્રસ્વી ક્રિયા જોવા મળે છે. હવે આ વાત થઈ પ્રાણીઓ વિશે, હવે આપણે થોડીક વનસ્પતિ વિશે જોઈ લઈએ. વનસ્પતિની અંદર શું થાય છે ખાસ જોઈએ કે વનસ્પતિમાં આપણે વાત કરી હતી એ પ્રમાણે પરાગનયની ક્રિયા થશે. પરાગનયની ક્રિયા થઈ જશે ત્યારબાદ સૌથી એટલે કે ફલનની ક્રિયા થઈ જશે બહાર, સૌથી બહારની બાજુએ વજ્ર ચક્ર આવેલું હશે, એ વજ્ર ચક્ર ખરી પડશે. ત્યારબાદ દલ ચક્ર ખરી પડશે, ઉકેસર ચક્ર પણ ખરી પડશે, અને અંદર એક જ ચક્ર બાકી રહેશે જેને આપણે સ્ત્રીકેસર ચક્ર કહીએ છીએ, જેમાં ફલનની ક્રિયા થઈ છે. તો સ્ત્રીકેસર ચક્રનું જે બીજાશય જે છે એ ફળમાં પરિણમે છે, અને બીજાશયની જે દિવાલ જે છે એ ફલાવરણમાં પરિણમે છે, અને જે અંદરનો અંડક હોય છે એ બીજમાં પરિણમે છે. તો આપણે વનસ્પતિમાં વાત કરીએ તો બીજાશય શેમાં પરિણમે છે? ફળમાં પરિણમે છે. બીજાશયની જે દિવાલ જે છે એ ફલાવરણમાં પરિણમશે. અને જે અંડક હતું એ શેમાં પરિણમે છે? બીજમાં. હવે આ બીજ જે છે એ નવી સંતતિનું સર્જન કરે છે, એટલે કે નવા છોડ જે છે વિકસાવે છે. અહીંયા આપણું આ ચેપ્ટર પણ પૂરું થાય છે, પણ આપણે આ વસ્તુ પૂરું કરીએ એ પહેલાં એક વખતે પશુફલનની ઘટના જે છે એ થોડુંક જોઈ લઈએ. પશુફલનમાં બે ઘટના થાય છે, એક તો છે યુગ્મનસનું નિર્માણ અને બીજું છે ભ્રૂણ જનન. યુગ્મનસના નિર્માણની વાત કરીએ તો જેની અંદર બાહ્ય ફલન થયું હશે એમાં બહારના માધ્યમમાં એટલે કે પાણીમાં યુગ્મનસનું નિર્માણ થશે, અને જેમાં અંતઃફલન થયું છે એમાં માદા દેહની અંદરની બાજુએ યુગ્મનસનું નિર્માણ થાય છે. કેટલાક લીલ અને ફૂગ એવી છે કે જેમાં યુગ્મનસ જાડી દિવાલ બનાવે છે અને બહારના પર્યાવરણથી રક્ષણ મેળવે છે. યુગ્મનસ જે છે એ એક પેઢીને બીજી પેઢી સાથે જોડતી કડી તરીકે આપણે ઓળખીએ છીએ. હવે આપણે બીજી પદ્ધતિ પશુફલનની ભ્રૂણજનન વિશે વાત કરીશું. ભ્રૂણજનનમાં કઈ ક્રિયા થાય છે? યુગ્મનસનો વિકાસ જે છે શેમાં થાય છે? ભ્રૂણમાં થાય છે. કઈ ક્રિયા મારફતે? તો કોષ વિભાજન અને કોષ વિભેદનની ક્રિયા દ્વારા. હવે આપણે જોઈએ જો યુગ્મનસનો વિકાસ અંડપ્રસ્વી એટલે કે જે પ્રાણીઓની માદાની અંદર એની અંદરની બાજુએ થતો હશે એને આપણે અંડપ્રસ્વી કહીએ છીએ, અને યુગ્મનસનો વિકાસ માદા દેહની બહારની બાજુએ થતો હોય તો એવા પ્રાણીઓને આપણે અપત્યપ્રસ્વી તરીકે ઓળખીએ છીએ. અંડપ્રસ્વીમાં પક્ષીઓ અને સરીસૃપોનો સમાવેશ થાય છે, અને અપત્યપ્રસ્વીમાં મોટા ભાગના સસ્તનોનો સમાવેશ થાય છે. વનસ્પતિની વાત કરીએ તો વનસ્પતિની અંદર જે આવૃતબીજધારી વનસ્પતિઓ છે એમાં પુષ્પની અંદર જે ચક્રો આવેલા છે સૌથી બહારની બાજુએ વજ્ર ચક્ર ફલનની ક્રિયા પછી
ખરી પડશે, ત્યારબાદ દલપત્ર ફરી ખરી પડશે, પુકેસર ચક્ર ફરી ખરી પડશે અને છેલ્લે એક શું રહેશે, શ્રીકેસર ચક્ર, જેમાં બીજાશય જે છે એ ફળમાં પરિણમે છે, બીજાશયની દિવાલ જે છે એ ફલાવરણમાં પરિણમે છે અને અંડક જે છે એ બીજમાં પરિણમે છે અને બીજ જે છે એનું વિકિરણ થાય છે અને નવા છોડનું સર્જન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું જે પહેલું ચેપ્ટર છે સજીવોમાં પ્રજનન એ પૂરું થાય છે. આ જે ચેપ્ટર જે છે એમાં આજે આપણે જે ચલાવ્યું એ થોડું હું તમને હોમવર્ક આપી દઉં છું. સૌ પહેલાં તો આપણે જોયું હતું જન્યુ વહનની ક્રિયા, જે પૂર્વફલનની ઘટના હતી એ તમારે લખવાની છે. ત્યારબાદ ફલન અને પશુફલનની જે આપણી બે ઘટનાઓ છે એ તમારે લખી અને ફોટા પાડીને મને મોકલવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે બીજા લેક્ચરમાં બીજા ચેપ્ટર સાથે આપણે ફરીથી બધા મળીશું. ત્યાં સુધી આવજો. બાય બાય.